Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે આંખની સમાવેશ ક્ષમતા વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે આંખની રચના ભણી ગયા છે. એની નામ નિર્દેશન વાળી આકૃતિ પણ ભણી ગયા છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે શું કર્યું હતું કે ભાઈ આંખની અંદર પ્રકાશનું જે કિરણ છે એ કોઈ વસ્તુ ઉપરથી પ્રકાશનું કિરણ આવે છે તો એ પ્રકાશનું કિરણ આંખની અંદર પારદર્શક પટલથી લઈને નેત્ર પટલ સુધીની જે સફર છે એ આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છે. નેત્ર પટલથી એની આગળ આપણે દ્રષ્ટિ ચેતા અને એના દ્વારા મગજ સુધી પહોંચે છે અને મગજ એ માહિતીનું અર્થઘટન કરે છે. એની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી ચૂક્યા છે. તો આજે આપણે આંખની સમાવેશ ક્ષમતા વિશે જોઈશું કે ભાઈ આ જે આપણે સિલિયરી સ્નાયુ જોઈ ગયા, નેત્રમણી જોઈ ગયા, તો નેત્રમણીને ક્યાં સુધી આંખ નાનું કરી શકે છે, નેત્રમણીને ક્યાં સુધી આંખ મોટું કરી શકે છે, તો આ જે લિમિટ્સ છે આંખની એને કહેવાય સમાવેશ ક્ષમતા કહેવાય છે. તો એની આપણે ચર્ચા આજના લેક્ચરની અંદર કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલું છે આંખની સમાવેશ ક્ષમતા સમજાવો. તો નજીકની વસ્તુ હોય કે દૂરની વસ્તુ હોય એને આપણે સ્પષ્ટ રીતે જોવી હોય, સ્વસ્થતાપૂર્વક જોવી હોય, એટલે કે આરામદાયક સ્થિતિમાં જોવી હોય. આપણે તાણની સ્થિતિમાં વાત કરતા નથી કે આપણી આંખો ખેંચાયેલી હોય કે સંકોચાયેલી હોય કે એવી વાત કરી શકતા નથી. આપણે આરામદાયક સ્થિતિની વાત કરીએ છીએ. તો સ્વસ્થતાપૂર્વક અને સ્પષ્ટ પ્રતિબિંબ આપણે જોવું હોય ત્યારે શું કરે છે કે આપણી જરૂરિયાત મુજબ સિલિયરી સ્નાયુઓ શું કરે છે કે આંખના લેન્સની એટલે કે નેત્રમણીની કેન્દ્ર લંબાઈ શું કરે છે એમાં ફેરફાર કરવાની જે ક્ષમતા છે એને શું કહેવાય છે? આંખની સમાવેશ ક્ષમતા કહેવાય છે. એટલે કે સિલિયરી સ્નાયુઓ છે એ શું કરે છે? આંખના લેન્સને પોતાની રીતે કેન્દ્ર લંબાઈ નાની કે મોટી કરી શકે છે. તો આ જે ક્ષમતાને શું કહેવાય છે? આંખની સમાવેશ ક્ષમતા. હવે આંખનો લેન્સ એટલે કે નેત્રમણી છે એ કેવો બનેલો છે? તો રેસામી જેલી જેવો પદાર્થ જે આપણે લાસ્ટ જોઈ ચૂક્યા છે. પ્રોટીનનો બનેલો આપણે વાત કરી હતી કે ભાઈ રેસામી જેલી જેવો પદાર્થ છે. તેની વક્રતા એટલે કે લેન્સ છે, બહિર્ગોળ લેન્સ છે, એટલે કે આ એની વક્ર સપાટી હશે બંને બાજુ ઉપસેલી. તો વક્રતામાં સિલિયરી સ્નાયુઓ શું કરે છે? વડે અમુક માત્રામાં ફેરફાર કરી શકાય છે કે ભાઈ આ જે આંખનો લેન્સ હતો એ શું હતો? સિલિયરી સ્નાયુઓ સાથે રક્ષાયેલો હતો. એના દ્વારા કે સિલિયરી સ્નાયુઓ શું કરતા હતા કે એ લેન્સને નાનો મોટો કરી શકતા હતા. તો આ સિલિયરી સ્નાયુઓ છે એના વડે અમુક માત્રામાં ફેરફાર કરી શકાય છે અને એની વક્રતામાં ફેરફાર આવશે. વક્રતામાં ફેરફાર આવશે તો વક્રતા ત્રિજ્યામાં ફેરફાર આવશે. વક્રતા ત્રિજ્યામાં ફેરફાર આવશે તો કેન્દ્ર લંબાઈમાં ફેરફાર આવશે. કેન્દ્ર લંબાઈમાં ફેરફાર આવશે તો લેન્સના પાવરમાં, બહિર્ગોળ લેન્સ આપણે લીધો છે તો બહિર્ગોળ લેન્સનું બીજું નામ આપણે અભિસારી લેન્સ પણ કહેતા હતા. તો અભિસારી પાવરમાં પણ ફેરફાર આવશે. એટલે કે લેન્સનો પાવર એટલે કે બહિર્ગોળ લેન્સનો પાવર એટલે કે અભિસારી લેન્સનો પાવર. તો વક્રતામાં ફેરફાર આવશે તો વક્રતા ત્રિજ્યા એમાં ફેરફાર આવશે. વક્રતા ત્રિજ્યામાં ફેરફાર આવશે આપણે કહીએ કે શોર્ટમાં કહીએ કે r માં ફેરફાર આવશે તો f માં ફેરફાર આવશે અને f માં ફેરફાર આવશે તો p માં ફેરફાર આવશે. તો વક્રતામાં ફેરફાર આવે તો વક્રતા ત્રિજ્યા r માં ફેરફાર થાય. r માં ફેરફાર થાય એટલે કે કેન્દ્ર લંબાઈ f માં ફેરફાર થાય અને કેન્દ્ર લંબાઈ f માં ફેરફાર થાય એટલે લેન્સનો પાવર p માં ફેરફાર થાય. તો આ રીતે આપણે ત્રણેયને આપણે એક સાથે જોડવાના છે: વક્રતા ત્રિજ્યા, કેન્દ્ર લંબાઈ અને પાવર. આગળ આપણે વાત કરીએ કે દૂરની વસ્તુની વાત કરીએ આપણે કે ભાઈ દૂરની વસ્તુ આપણે કોઈ જોઈ રહ્યા છે. હવે અહીંયા દૂરની વસ્તુ કીધી હોય એટલે આપણે અનંત અંતર લેવાનું છે. કેમ? તો એ માટે આપણે ઓલો જોક્સ કહીએ છીએ કે ભાઈ દર્દી છે ડોક્ટર પાસે જાય છે અને કહે છે કે ભાઈ મને દૂરની વસ્તુ નથી દેખાતી. તો ડોક્ટર કહે છે કે ભાઈ પહેલો સૂર્ય તમને દેખાય છે? તો કે હા દેખાય છે. તો કે હજી તમે ક્યાં સુધી દૂરની વસ્તુ જોઈ શકશો? સૂર્ય તો તમને દેખાય છે. તો એ પ્રકારે એ જોક્સ ઉપરથી જ આપણે એવો આઈડિયા લગાડવાનો છે કે ભાઈ દૂરની વસ્તુ આપણે શું લેવાની છે? અનંત અંતર સુધીની. ભાઈ સૂર્ય તો અનંત અંતરે છે, ત્યાં સુધી તમને દેખાય છે. તો તમે કેમ એમ કહી શકો કે ભાઈ તમને દૂરની વસ્તુ નથી દેખાતી? તો એની વાત છે કે આમાં દૂરની વસ્તુ એટલે કે અનંત અંતર આપણે લેવાનું છે. ત્યારે સિલિયરી સ્નાયુઓ શું હોય છે કે આરામની સ્થિતિમાં હોય છે. આપણે જોઈ ચૂક્યા છે કે ભાઈ સિલિયરી સ્નાયુઓ આરામની સ્થિતિમાં હોય અને શું હોય છે કે અનંત અંતર સુધીની વસ્તુ જોઈ શકીએ છીએ, દૂરની વસ્તુ જોઈ શકીએ છીએ. મતલબ કે તો આ કિસ્સામાં આંખનો લેન્સ કેવો હોય છે? પાતળો હોય છે. કે જ્યારે આરામદાયક સ્થિતિમાં હોય ત્યારે આંખનો લેન્સ છે એ સંકોચાતો નથી હોતો, આરામદાયક સ્થિતિમાં જ હોય છે. એટલે એની કેન્દ્ર લંબાઈ કેવી હોય છે? વધારે હોય છે. કેન્દ્ર લંબાઈ f વધારે તો એનો મતલબ કે અભિસારી પાવર p કેવો હોય છે? ઓછો હોય છે. તો આપણે પાવર વાળું જે સૂત્ર છે p બરાબર 1/f એ આપણે અહીંયા લગાડવાનું છે કે જો કેન્દ્ર લંબાઈ વધશે, વ્યસ્ત પ્રમાણમાં છે, p
પી અને એફ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે એટલે કે કેન્દ્ર લંબાઈ વધશે તો પાવર ઘટશે. તો એની રીતે આપણે અભિસારી પાવર કેવો મળે છે આપણને ઓછો મળે છે. તો લેન્સ પાતળો થઈ જાય છે, વક્રતા એની કેવી થઈ જાય છે કે વધી જાય છે. તો એનો મતલબ કે વક્રતા ત્રિજ્યા વધી જાય છે, કેન્દ્ર લંબાઈ વધી જાય છે, છેલ્લે અભિસારી પાવર ઓછો થઈ જાય છે. આગળ વાત કરીએ કે દૂરની વસ્તુનું પ્રતિબિંબ છે પછી આપણને કેવું દેખાય છે કે ભાઈ બહિર્ગોળ લેન્સ છે આપણો નેત્રમણી છે બહિર્ગોળ લેન્સ તરીકે વર્તે છે. તો એનો મતલબ કે પ્રતિબિંબ કેવું આપશે આપણને ઉલટું પ્રતિબિંબ આપશે. અને ક્યાં રચાશે નેત્રપટલ ઉપર કે ભાઈ પાછળ જે પડદો આવેલો છે નેત્રપટલનો ત્યાં કે ભાઈ અંત ત્યાં થાય છે. આપણે આગળ આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે દૂરની વસ્તુ છે, દૂરની વસ્તુ આપણે ચેપ્ટર નંબર 10 ની અંદર આપણે જોઈ ચૂક્યા છીએ કે ભાઈ દૂરની વસ્તુ એટલે કે અનંત અંતરેથી આવતા પ્રકાશના કિરણો છે એને આપણે આપાત કિરણો કઈ રીતે દર્શાવીએ છીએ કે આપણે સમાંતર કિરણો દર્શાવીએ છીએ કે ભાઈ અનંત અંતરે કોઈ વસ્તુ રહેલી છે આપણે એવું ધારીએ તો તેમાંથી આવતા પ્રકાશના કિરણો કેવા હોય છે સમાંતર હોય છે. આ આપણો નેત્રમણી તો અને આ જકડાયેલો અસ્થિબંધ મતલબ કે સિલિયરી સ્નાયુઓ છે. તો અહીંથી શું થશે કે અહીં આપણને પ્રતિબિંબ રચાય છે ક્યાં આપણા નેત્રપટલની અંદર. તો દૂરની વસ્તુનું સમાંતર પ્રકાશના કિરણો આપાત થતા એ વક્રીભવન પામીને આપણે નેત્રપટલ ઉપર કેન્દ્રિત થતા આઈ છે એ પ્રતિબિંબ બતાવે છે ઇમેજ. તો ત્યાં આપણને આરામની સ્થિતિમાં છે અત્યારે સિલિયરી સ્નાયુઓ દૂરની વસ્તુ જોવા માટે એટલે શું છે ભાઈ લેન્સ છે કેવો છે પાતળો છે. અહીંયા આંખનો લેન્સ પાતળો છે, કેન્દ્ર લંબાઈ વધારે છે પરંતુ અભિસારી પાવર ઓછો છે. જો 3 પોઈન્ટ આવી ગયા છે. લેન્સ પાતળો, કેન્દ્ર લંબાઈ વધારે અને અભિસારી પાવર ઓછો. આગળ આપણે વાત કરીએ નજીકની વસ્તુ જોવા માટે કે જ્યારે આપણે નજીકની વસ્તુ જોઈ રહ્યા હોય ત્યારે શું છે. તો નજીકની વસ્તુ જોઈ રહ્યા હોય ત્યારે આપણી આ સિલિયરી સ્નાયુઓ છે કેવા છે સંકોચાય છે. સંકોચાય છે એટલે લેન્સ છે એ જાડો થશે. તો આ કિસ્સામાં વક્રતામાં વધારો થાય છે, લેન્સ જાડો થાય છે. અને વક્રતામાં વધારો થશે તો વક્રતા ત્રિજ્યા કેવી થશે ઘટશે. અને બીજું પરિણામે શું થશે કે લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે છે. કે જો પાતળો લેન્સ હોય તો એની કેન્દ્ર લંબાઈ વધારે હોય છે, જ્યારે જાડો લેન્સ આપણે લઈએ તો એની કેન્દ્ર લંબાઈ કેવી હોય છે કેન્દ્ર લંબાઈ ઓછી હોય છે. તો પાતળો લેન્સ તો એની કેન્દ્ર લંબાઈ અને જાડો લેન્સ આપણે થોડો જાડો દોરીએ જાડો લેન્સ તો આ જાડા લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી હશે ઓછી હશે. તો શું કહે છે કે ભાઈ વક્રતા ત્રિજ્યા છે વક્રતા ત્રિજ્યા ઘટે છે તો મતલબ કે એફ પણ ઘટે છે. અને આપણે એફ અને પી ની વચ્ચેનું ઓલું કરીએ પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનું તો એફ ઘટશે તો પાવર વધશે. તો અભિસારી પાવર કેવો છે વધી જાય છે. નજીકની વસ્તુનું ઉલટું પ્રતિબિંબ આપણને નેત્રપટલ ઉપર રચાય છે જેમ દૂરની વસ્તુનું પ્રતિબિંબ આપણને ઉલટું જ રચાશે કેમ કે બહિર્ગોળ લેન્સ છે એટલા માટે. તો ઉલટું પ્રતિબિંબ રચાય છે અને ક્યાં રચાય છે નેત્રપટલ ઉપર રચાય છે. હવે આપણે એમ કહીએ ભાઈ મિનિમમ નજીકમાં આપણે કીધું કે નજીકની વસ્તુ જોવા માટે દૂરની વસ્તુ જોવા માટે આપણે એની વાત કરી ગયા છે. તો નજીકની આપણે પહેલા આની આકૃતિ જોઈ લઈએ નજીકની વસ્તુ માટેની પછી આપણે આગળ ચર્ચા કરીએ. તો નજીકની વસ્તુ માટે તો ઓબ્જેક્ટ ઓ લખ્યો છે કે નજીક પડ્યો છે તો શું છે કે ભાઈ ત્યાંથી વિકેન્દ્રિત થતા કિરણો છે એ શું થશે કે અહીં વક્રીભવન પામીને એ જે નેત્રમણી છે નેત્રમણીમાંથી વક્રીભવન પામીને અહીં આઈ બિંદુ ઉપર એટલે કે ઇમેજ મળે છે આપણને નેત્રપટલ ઉપર. તો અહીં આપણને શું કરે છે કે અહીં છૂટું પડતું અસ્થિબંધ છે સિલિયરી સ્નાયુઓ કહેવાય છે સંકોચાઈ જાય છે એટલે કે તંગ થઈ જાય છે એકદમ. તો એના કારણે જો અહીં આ લેન્સ કેવો થઈ જાય છે જાડો થઈ જાય છે. આપણે આગળની આકૃતિ જોઈએ એમાં લેન્સ પાતળો હતો, અહીં આપણે લેન્સ જાડો જોવા મળે છે. આપણે જોઈએ આગળની આકૃતિ પણ તો અહીં જો તમે આકૃતિમાં ઉપરથી આપણને સ્પષ્ટ દેખાય છે કે અહીં પાતળો લેન્સ છે જ્યારે અહીં છે એ કેવો લેન્સ છે જાડો લેન્સ છે. જાડો લેન્સ હોવાના કારણે શું થાય છે કે કેન્દ્ર લંબાઈ ઘટી જાય છે, વક્રતા ત્રિજ્યા ઘટી જાય છે, વક્રતા વધે છે, વક્રતા ત્રિજ્યા ઘટી જાય છે અને એના કારણે કેન્દ્ર લંબાઈ પણ શું થઈ જાય છે ઘટી જાય છે અને પાવર કેવો થઈ જાય છે વધે છે. તો આંખનો લેન્સ જાડો, કેન્દ્ર લંબાઈ ઓછી પરંતુ અભિસારી પાવર કેવો છે વધારે છે. તો આપણે જોઈ શકીએ છીએ. આગળ આપણે વાત કરીએ કે આપણે દૂરની વસ્તુની વાત જોવાની વાત કરી, નજીકની વસ્તુ જોવાની વાત કરી, પણ દૂર આપણે મેક્સિમમ ક્યાં સુધી જોઈ શકીએ છીએ તો એ તો અનંત અંતર આપણે કીધું ઓલા જોક્સ ઉપરથી હવે અનંત અંતર સુધી આપણે દૂરની વસ્તુ જોઈ શકીએ છીએ. પણ નજીકની વસ્તુ આપણે ક્યાં સુધી આપણે જોઈ શકીએ, કેટલું નજીક આપણે વસ્તુને લાવીએ કે જેના કારણે આપણને એ વસ્તુ સ્પષ્ટ રીતે અને વ્યવસ્થિત રીતે આંખોને સંકોચાયા વગર આરામદાયક સ્થિતિમાં આપણે જોઈ શકીએ છીએ. તો એની વાત કરીએ આપણે તો જે લઘુત્તમ અંતરે આંખના નેત્રમણી વડે તણાવ વગર લખ્યું છે. તણાવ વગર એટલે કે આરામદાયક સ્થિતિમાં
વસ્તુને સૌથી સ્પષ્ટ રીતે જોઈ શકાય તે અંતરને આંખનું નજીક બિંદુ કહે છે. તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અને લાસ્ટ બોર્ડના 2020ના પેપરની અંદર પૂછાયેલો ક્વેશ્ચન છે કે ભાઈ આપણે સૌથી લઘુત્તમ અંતર એટલે કે નજીકમાં નજીક એવું કયું અંતર છે કે જ્યાંથી વસ્તુને આપણે આંખને ખેંચાણ વગર, સહેજ પણ જાતના ખેંચાણ વગર આરામદાયક સ્થિતિમાં આપણે એ વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટપણે જોઈ શકીએ, તો એને નજીક બિંદુ કહેવાય છે. તો પુખ્ત વય જે નોર્મલ એની આંખ છે એ કેવી હોય, સ્વસ્થ આંખ માટે, અને પુખ્ત વયની વ્યક્તિ માટે નજીક બિંદુ કેટલું હોય છે, 25 સેન્ટીમીટર હોય છે. તો આ ક્વેશ્ચન છે બોર્ડની એક્ઝામમાં લાસ્ટ યર પૂછાયેલો છે કે ભાઈ 25 સેન્ટીમીટરનું અંતર આપણે રાખીને જોઈએ કે આપણે કોઈ મોબાઈલ કે ટીવીની વાત કરીએ કે પછી ન્યૂઝપેપર હોય કે પછી આપણી બુક્સ હોય કે ભાઈ હોમવર્ક હોય, તેને નોર્મલી આપણે 25 સેન્ટીમીટરના અંતરે રાખીને વાંચીએ તો આપણી આંખને વધારે તાણ કરવાની જરૂર, સંકોચાવાની જરૂર પડતી નથી. તો એ બેસ્ટ અંતર છે સામાન્ય જે દ્રષ્ટિવાળા હોય અને પુખ્ત વ્યક્તિ હોય એની માટે. આગળ વાત કરીએ આપણે કે દૂરના બિંદુ, તો ભાઈ દૂર ક્યાં સુધી જોઈ શકે, તો દૂરની વાત તો આપણે કરી ચૂક્યા છે. તો ફરીવાર આપણે પોઈન્ટ લઈ લઈએ કે દૂરના જે અંતર સુધી આપણે આંખ કે વસ્તુને, દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે તે અંતરને આંખનું દૂરબિંદુ કહેવાય છે. તો ઓલું નજીક બિંદુ હતું, આ દૂરબિંદુ છે. તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતી અને પુખ્ત વ્યક્તિ માટે દૂરબિંદુ કેવું છે, અનંત અંતરે છે. તો નજીક બિંદુ 25 સેન્ટીમીટરે અને દૂરબિંદુ કેવું છે, અનંત અંતરે છે. તો યાદ રાખી લેવાનું છે. આગળ મોતિયો શું છે, તો આપણે આજુબાજુમાં આપણા રિલેટિવ્સ હોય કે આપણે જો મોટી ઉંમરના આપણા રિલેટિવ્સ હોય, દાદા દાદી છે, નાના નાની છે, તો મોટી ઉંમરના જે રિલેટિવ્સ હશે એમને મોતિયાની સમસ્યા હશે. એ કાળા રંગના ચશ્મા પહેરતા હશે. તો એ ફેશન માટે નથી પહેરતા, એ શેના માટે પહેરે છે કે ભાઈ એમને મોતિયાનું ઓપરેશન કરાવડાવ્યું છે એટલે એવા કાળા ચશ્મા પહેરે છે. તો તેને કેવી રીતે દૂર કરી શકાય છે, મોતિયો છે શું એની ચર્ચા આપણે કરીએ. તો મોટી ઉંમરની વ્યક્તિ હોય એને આ પહેલા તો થાય છે. મોટી ઉંમરની વ્યક્તિ હોય એના આંખના લેન્સમાં દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે. વાદળછાયું પડ, દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે. એના કારણે શું થાય છે કે ભાઈ કાં તો એ લોકો અંશતઃ જોઈ શકે એટલે કે થોડું થોડું જોઈ શકે, અથવા તો સંપૂર્ણ નથી જોઈ શકતા. બરાબર, એટલે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે અથવા અંશતઃ એટલે થોડી દ્રષ્ટિ ગુમાવે. તો આ પ્રકારની ખામીને મોતિયો કહેવાય છે અને એને સર્જરી કરવાથી દૂર થઈ જાય છે અને જોવાની શક્તિને પાછી પુનઃસ્થાપિત કરી શકાય છે, જોવાની શક્તિ પાછી લાવી શકાય છે. કે જે આ અંશતઃ કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દે છે એને શું કરાય છે, પુનઃસ્થાપિત પાછી લાવી શકાય છે. તો જે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય છે કે ભાઈ તમે કાળા ચશ્મા પહેરેલા જો, તો એનો મતલબ આપણે સમજી જવાનું કે ભાઈ એમને મોતિયાની સર્જરી કરાવડાવી છે અને એના કારણે ડોક્ટર એમને સલાહ આપી છે કાળા ચશ્મા પહેરવા માટે. તો કઈ રીતે હોય છે, તો આપણે જોઈ શકીએ છીએ આકૃતિની અંદર કે આ નોર્મલ આંખ છે અને આ જે મોતિયાવાળી આંખ છે. તો અહીં આપણને જોઈ શકીએ છીએ કે અહીં કેવું આપણને વ્હાઈટ વાદળછાયું દેખાય છે આપણને આંખની અંદર વાતાવરણ. અહીં બીજી વાર આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અહીં નોર્મલ આંખ અને અહીં મોતિયા સાથેની આંખ. તો નોર્મલ આંખમાં શું હોય કે ભાઈ પ્રકાશનું કિરણ છે એ અહીં નેત્રપટલ ઉપર રચાઈ જાય છે. જ્યારે મોતિયાવાળી આંખ હોય તો એનો વાદળછાયું હોવાના કારણે અહીં આપણને શું મળે છે, ક્લાઉડી ઇમેજ મળે છે. તો અહીં ક્લાઉડી લેન્સ કેવો થઈ જાય છે, ક્લાઉડી થઈ જાય છે, મતલબ કે વાદળછાયો થઈ જાય છે અને એ પ્રતિબિંબ છે આપણને કેન્દ્રિત થતું નથી એટલે આપણે શું થાય છે કે સ્પષ્ટપણે પ્રતિબિંબને જોઈ શકતા નથી. અહીં તમે જોવો છો કે અહીં ક્યાં કેન્દ્રિત થતું નથી, આમ વિખેરાઈ જાય છે પ્રકાશનું કિરણ. તો એ શું થઈ ગયા, આપણે સ્પષ્ટપણે આપણે જોઈ શકતા નથી. આગળ બીજી કોઈ ખામીની, આપણે આંખની ખામીની વાત કરીએ તો આંખની વક્રીકારક ખામીઓ શું છે અને ખામીઓ કેવી રીતે ઉદ્ભવે છે. તો જે ખામીઓના કારણે આંખો વસ્તુને આરામથી સ્પષ્ટ જોઈ શકતી નથી તેને દ્રષ્ટિ ખામીઓ કહેવાય છે. તો દ્રષ્ટિ ખામીની વ્યાખ્યા કે જે ખામીઓના કારણે આપણે વસ્તુઓને આરામથી કે સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી એ બધી શું થઈ ગઈ, દ્રષ્ટિ ખામીઓ થઈ ગઈ. તો દ્રષ્ટિ ખામીઓ છે એ કઈ રીતે ઉદ્ભવે છે, તો કેટલીક વાર શું થાય કે સિલિયરી સ્નાયુઓ છે એ આંખના લેન્સની જરૂરિયાત મુજબ જાડાઈ, આ લેન્સની જાડાઈ છે જરૂરિયાત મુજબ આપણે બદલી શકતા નથી કે ભાઈ યોગ્ય કેન્દ્ર લંબાઈ જાળવીને રાખી શકતા નથી સિલિયરી સ્નાયુઓ. તો એના કારણે શું થાય છે કે આંખો ધીમે ધીમે પોતાની સમાવેશ ક્ષમતા ગુમાવતી જાય છે. કે જે સમાવેશ ક્ષમતા જોઈએ આપણે કે દૂરમાં દૂર અનંત અંતર સુધીનું, નજીકમાં નજીક 25 સેન્ટીમીટર સુધીનું જે આરામદાયક સ્થિતિ છે આંખની એ એમાં મુશ્કેલી પડતી હોય અને એના કારણે સમાવેશ ક્ષમતા ગુમાવી દેતી હોય તો એ શું છે, આંખની ખામી છે.
આવી પરિસ્થિતિમાં વ્યક્તિ વસ્તુઓને આરામથી અને સ્પષ્ટ રીતે જોઈ શકતી નથી. તો આપણે જોઈએ છીએ કે ભાઈ નજીકની વસ્તુ આપણને સ્પષ્ટ ના દેખાતી હોય, દૂરની વસ્તુ સ્પષ્ટ ના દેખાતી હોય, તો એ શું છે? આંખની ખામી છે. આગળ વાત કરીએ આપણે, તો આંખોના વક્રીકારક ખામીઓના કારણે દ્રષ્ટિમાં શું થાય છે? આપણને ઝાંખપ આવે છે, એટલે કે ઝાંખું ઝાંખું દેખાવાની શરૂઆત થઈ જાય છે કે ભાઈ નજીકની વસ્તુ જોઈએ ત્યારે નજીકની વસ્તુ ઝાંખી દેખાતી હોય, અથવા દૂરની વસ્તુ જોઈએ તો દૂરની વસ્તુ ઝાંખી દેખાતી હોય. તો આ રીતે આપણને શું થાય છે કે ઝાંખપ આવે છે. તો આ આગળ વાત કરીએ કે આ દ્રષ્ટિની ખામીઓ છે એ કયા કયા પ્રકારની હોય છે. તો આપણે જોઈએ છે કે ભાઈ પહેલા છે કે માયોપિયા લખ્યું છે, તો એને કહેવાય લઘુ દ્રષ્ટિની ખામી છે. તો એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરીશું. આપણે અત્યારે પ્રકારો યાદ રાખી લેવાના છે કે માયોપિયા તો લઘુ દ્રષ્ટિની ખામી, હાઇપરમેટ્રોપિયા તો ગુરુ દ્રષ્ટિની ખામી, અને પ્રેસ્બાયોપિયા. તો આ બધી શું છે કે 3 પ્રકારે આપણે શું છે દ્રષ્ટિની ખામીઓ છે અલગ અલગ, કે જેના કારણે આપણે નજીકની વસ્તુ દૂરની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. તો આ શું છે? ખામીઓ છે. તો આના વિશે આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ લેક્ચરની અંદર, અને ખામીઓ વિશે વધારે ડિસ્કશન કરીશું. આજના લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે કે સમાવેશ ક્ષમતા શું છે અને દૂરનું બિંદુ નજીકનું બિંદુ શું છે. તો લેક્ચર જો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઇબ કરો. લેક્ચર અંગે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો હું તમારા જવાબ આપવા માટે ત્યાં રેડી રહીશ. અને વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.